નમસ્તે મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અલકા સોરઠિયામાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે। મિત્રો, મરચાં ખાવાના શોખીન માટે આજે હું મરચાંની એક સરસ મજાની રેસીપી લઈને આવી છું। એ છે ભરેલ મરચાંનું શાક। હા મિત્રો, ભરેલ મરચાંનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે કે બધાને ખૂબ જ પસંદ પડે છે। તો આવો બનાવીએ ભરેલ મરચાંનું શાક। ભરેલા મરચાંનું શાક બનાવવા માટે સૌપ્રથમ આપણે મરચાંમાં ભરવા માટે સ્ટફિંગ તૈયાર કરી લઈએ। તે માટે મેં લીધેલ છે અડધો કપ એટલે કે 50 ગ્રામ બેસન, જેને હળવો એવો શેકી લઈએ। પરંતુ આ લોટને થોડું કુકિંગ ઓઇલ નાખી અને શેકવામાં આવે તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, માટે સાથે જ હું એડ કરું છું કુકિંગ ઓઇલ। અહીંયા કુકિંગ ઓઇલ નાખતી વખતે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ઓઇલ વધુ ન પડી જાય। જો ઓઇલ વધારે પડી જાય તો મસાલો સ્પ્રેડ થઈ જાય છે। આ લોટ શેકવા માટે હેવી બોટમ કડાઈ યુઝ કરવાની છે, જેથી લોટ તળિયે બેસી ન જાય। જો લોટ નીચે બેસી જાય તો સ્વાદ સારો નથી આવતો। કન્ટિન્યુઅસલી આ રીતે ચલાવતા જઈ અને લોટને શેકવાનો છે, તેમજ સ્ટવની ફ્લેમ સ્લો રાખીને જ આ લોટ શેકવાનો છે। આ લોટ શેકવા માટે મેં અહીંયા અડધો કપ બેસન સાથે 2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધેલ છે। થોડી જ મિનિટોમાં તો આપણે જોઈ શકીએ છીએ કે લોટ સરસ છૂટો છૂટો થઈ ગયેલ દેખાય છે, તેમજ લોટમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવે છે। તો હવે સ્ટવની ફ્લેમ ઓફ કરી દઈએ, તેમજ આ લોટને એક બાઉલમાં લઈ લઈએ। મેં અહીંયા કુલ 5 મરચાં લીધેલ છે, તેમજ બધા જ મરચાંમાં વચ્ચેથી સરસ રીતે કાપો મૂકી દીધેલ છે। થોડી વાર માટે આ મરચાંને સાઈડ પર લઈ લઈએ। શેકેલા બેસનને મેં એક બાઉલમાં લઈ લીધો છે, સાથે જ એડ કરું છું 2 ટેબલસ્પૂન જેટલા બારીક સમારેલા કોથમીર, 1/4 ટેબલસ્પૂન મીઠું, 1/4 ટેબલસ્પૂન ધાણા જીરું, 1/4 ટેબલસ્પૂન ગરમ મસાલો જે ટોટલી ઓપ્શનલ છે, 1/4 ટેબલસ્પૂન જેટલી ખાંડ। જો સબ્જીમાં સ્વીટનેસ પસંદ ન હોય તો ખાંડ સ્કીપ કરી શકો છો, તેમજ ક્વોન્ટિટી વધઘટ પણ કરી શકાય। ચપટી હિંગ, ચપટી હળદર, તેમજ 1 ટેબલસ્પૂન લીંબુનો રસ। બધું જ હાથથી સારી રીતે મિક્સ કરીએ। મિત્રો, મેં અહીંયા લસણની પેસ્ટ લીધેલ નથી, પરંતુ ટેસ્ટ વેરિએશન માટે તમે અહીંયા 1/2 ટેબલસ્પૂન જેટલી લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો। ભરેલ મરચાંનું શાક બનાવવા માટે સ્ટફિંગનો આપણો મસાલો તૈયાર છે। આ મસાલાની કન્સિસ્ટન્સી આ મુજબની રાખવાની છે, જેથી સિઝનિંગ વખતે મસાલો સ્પ્રેડ ન થઈ જાય। મસાલો તૈયાર થઈ ગયા બાદ આપણે મરચાંમાં જે કાપો મૂકેલ છે તેમાં મસાલો ભરીએ। આ રીતે હળવા હાથે પ્રેસ કરી અને મસાલો ભરી લેવાનો છે। સેમ વે આપણે બાકીના બધા જ મરચાંમાં તૈયાર કરેલું સ્ટફિંગ ભરીશું। મેં અહીંયા બધા જ મરચાંમાં સ્ટફિંગ ભરી લીધું છે। સ્ટફિંગ ભરતા આટલો મસાલો બચાવેલો છે, જેને આપણે સબ્જીના ઘટ રસા માટે યુઝ કરવાનો છે। હવે આપણે સિઝનિંગ કરી લઈએ। સિઝનિંગ કરવા માટે મેં અહીંયા લીધેલ છે 1/2 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ। ઓઇલની નખ ગરમ થતાં જ હું એડ કરું છું ચપટી રાયદાણા। સ્ટવની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીને જ આપણે આ સિઝનિંગ કરીશું। રાયદાણા ક્રેક થતાં જ એડ કરીશું જીરું। જીરું સરસ બ્રાઉનિશ થતાં જ એડ કરીશું ચપટી મેથી, જે ટોટલી ઓપ્શનલ છે। હવે આ સિઝનિંગમાં મૂકી દઈએ સ્ટફિંગ ભરેલા મરચાં। મરચાંમાં જે કાપો છે તે ઉપરની સાઈડ એ રીતે મૂકીશું। મરચાં મૂકી દીધા બાદ તરત જ સ્ટીલની એક આવી મોટી કાંઠાવાળી પ્લેટથી ઢાંકી દેવાનું છે, તેમજ આ પ્લેટ પર આપણે થોડું પાણી એડ કરીશું, જેથી વરાળથી મરચાં સરસ બફાઈ જાય અને મરચાં વરાળથી બફાય, જેથી તે ખૂબ જ ટેસ્ટી બને છે। અત્યારે આપણે સ્ટવની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે। થોડી વારમાં મરચાંને ઉપર નીચે કરી લેવાના છે, જેથી મરચાંમાં બધી સાઈડ સરસ ડિઝાઇન ઉપસી આવે। સાઈડ ચેન્જ કરી લીધા બાદ આપણે જે તૈયાર કરેલો મસાલો છે તે મસાલો એડ કરી દઈએ। સારી રીતે મિક્સ કરીએ। મિત્રો, અત્યારે આ શાકમાંથી ખૂબ જ સરસ સુગંધ પણ આવે છે। હવે તેમાં પ્લેટમાં રહેલું ગરમ પાણી એડ કરીએ। જો ડ્રાય સબ્જી પસંદ હોય તો આ પાણી એડ કર્યા વગર પણ આ શાક બનાવી શકાય। ફરી બાકીનું પાણી એડ કરી દઈએ, તેમજ પ્લેટ ઢાંકી અને ધીમા તાપે ચડવા દઈએ।
થોડી વાર પછી ચેક કરીએ. આપણે અહીંયા ચણાનો લોટ એડ કરેલ છે જે પાણી એબ્ઝોર્બ કરી લે. મેં અહીંયા 300 ml જેટલું પાણી એડ કરેલ છે, પરંતુ જો ઘાટો રસો પસંદ ન હોય તો પાણીની ક્વોન્ટિટી થોડી વધારી પણ શકાય. થોડું ઠંડુ પડતા આ શાકનો રસો હજુ થોડો ઘટ પણ થાય. તો મિત્રો તૈયાર છે આ આપણું ભરેલા મરચાંનું ટેસ્ટી શાક. હવે આ શાકને એક સર્વિંગ બાઉલમાં લઈ લઈએ. આ શાકમાં આપણે લોટ શેકીને નાખીએ છીએ, તેમજ વરાળથી થોડી વાર માટે ચડવા પણ દઈએ છીએ, માટે આ શાક ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમે મરચાં ખાવાના શોખીન છો તો જરૂર ટ્રાય કરજો. મારી આ રેસીપી સારી લાગે તો લાઈક કરજો, તમારા ગ્રુપ્સમાં શેર કરજો, તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.